કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે સ્વાધ્યાય 3.3 શરૂ કરવાનો છે. બરાબર? ધોરણ 6 ના ગણિત. હવે પ્રશ્ન એમ કીધો છે કે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને નીચેની સંખ્યા વડે 2 વડે 3 વડે 4 વડે 5 6 8 10 11 વડે 11 વડે વિભાજ્ય છે તે નક્કી કરવાનું કીધું છે. વિભાજ્ય એટલે શું? તો કે સૌપ્રથમ પહેલા એ જોઈ લો કે વિભાજ્ય અને વિભાજ્ય એટલે શું? વિભાજ્ય એટલે કે જેના વડે ભાગી શકાય છે કે નહીં. કઈ સંખ્યા વડે? તો કે આ બધી કઈ સંખ્યા વડે? 2 વડે 3 વડે 4 વડે 5 6 8 10 11. તો સિમ્પલ સાદી રીતે તમે જોવો તો એમાં એમ કહી શકાય કે જો તમે 990 ભાગ્યા 2 કરો અને જો જવાબ આવી જાય તો તમે ભાગી શકો, અને 990 ભાગ્યા 3 કરો અને જવાબ આવી જાય તો તમે ભાગી શકો, અને 4 ભાગ્યા 990 કરો. જો દાખલા તરીકે આમાં 990 ભાગ્યા 4 આવ્યા છે તો એમાં મેં ના લખ્યું, જોયું? એટલે આપણે જો આ તરીકે ગુણાકાર જોયું. 990 ભાગ્યા 4 4 દુ 8 1 ચોકે ચોકે 16 9 માંથી 6 જાય તો 3 પરથી 0. તો 4 ના ઘડિયામાં 30 આવે તો કે નહીં. બરાબર? તો અહીંયા આપણે જો કે અહીંયા આગળ ગુણાકાર થાય નહીં, એટલે મેં અહીંયા શું ભાગાકાર થાય નહીં, એટલે મેં અહીંયા શું લખ્યું છે? ના. હવે 5 માં તો કે મેં આ શું કામ લખ્યું છે ભાઈ? તો કે 990 ભાગ્યા 5 5 એકા 5 9 માંથી 5 જાય તો 49 5 જો 20 5 સતા 5 5 40 5 9 45 5 9 45 9 માંથી 5 જાય તો 4 ઉપરથી શું 5 50 જો 0 0 જો 198 ગુણ્યા 5 કરો તો 990 જવાબ આવે. એટલે મેં શું લખ્યું છે? ભાગ. તો એ દરેક સંખ્યામાં એવું છે. જોયું તમે? એ જે સંખ્યાને તમે આ સંખ્યા વડે ભાગી શકો, દાખલા તરીકે 2 3 4 5 6 8 10 ને 11 છે, તો મેં શું કહ્યું ખબર છે? આખો એક સરળ કોઠો બનાવી નાખ્યો, અને આમાંથી કઈ સંખ્યા 2 વડે ભાગી શકાય, કઈ સંખ્યા 3 વડે ભાગી શકાય, કઈ સંખ્યા 4 વડે 5 વડે 6 વડે 8 વડે 10 વડે 11 વડે ભાગી શકાય, જેમાં ભાગી શકીએ એમાં મેં આ લખ્યું છે, અને જેમાં નથી ભાગી શકતા એમાં મેં ના લખ્યું છે. જો આપણે જોઈ લઈએ, એક બે કોલમ જોઈ લઈએ એટલે એમાંથી તમને શું છે ખ્યાલ આવી જશે. દાખલા તરીકે 275 છે, બરાબર? તો 275 ને માત્ર ખાલી 5 વડે જ ભાગી શકાય છે. જો બાકી એકે આને ભાગી શકાતું નથી, અને માત્ર એક 11 એટલે 5 અને 11 જોયું? પછી જો 686 છે તો એમાં માત્ર ખાલી જો માત્ર 2 વડે જ ભાગી શકાય, બાકી એક વડે ભાગી શકાતું નથી. પછી જો 6,29,210 છે, એમાં જો 1 અને 2 2 અને 3 વડે ભાગી શકાય, પછી 5 વડે અને 6 વડે, પછી 10 અને 11. પછી જો જેમાં મેં ભાગી શકાય જેમાં મેં શું લખ્યું છે? હા. અને જેમાં નથી ભાગી શકતો એમાં મેં શું લખ્યું છે? ના. બરાબર છે? તો આ થોડો મોટો દાખલો છે. આમ તો દરેક પદ્ધતિમાં આપણે આમ દાખલો આપીએ કે ભાગાકાર કરવો સરળ ન પડે, બરાબર? એટલે મેં શું કર્યું છે? અગાઉથી આ અને ના મેં બંને લખી નાખ્યું છે, એટલે જેથી કરીને તમને સમજાય જાય. હજી એક વખત કહી દઉં છું
કે જે સંખ્યા વડે હું ભાગી શકું છું એ સંખ્યામાં મેં આ લખ્યું છે, અને જે સંખ્યા વડે હું નથી ભાગી શકતો એ સંખ્યામાં મેં ના લખ્યું છે. ટૂંકમાં કહીએ તો કે જે સંખ્યા સાથે ભાગાકાર કરવાથી જવાબ આવી જાય એમાં મેં ના લખ્યું છે, અને જે સંખ્યા સાથે ભાગાકાર કરવાથી જવાબ નથી આવતો એમાં મેં શું લખ્યું છે? ના લખ્યું છે. બરાબર છે? આ છે કોષ્ટક આકૃતિ. તમારી બુકમાં વ્યવસ્થિત દોરી નાખજો, અને શનિવારના પ્રોજેક્ટ માટે આ આખું ફરી વખત દોરવાનું રહેશે. બરાબર? થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં દાખલા નંબર 2 ની શરૂઆત કરશું. થેન્ક યુ.